हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે મારે ઘરે મારી દીકરીની દીકરી મિશ્વા આવેલી છે। તો ફ્રેન્ડ્સ, તમે સ્વરાને તો બધા મળેલા જ છો। સ્વરા સાથે મેં તમારી સાથે 3 થી 4 રેસીપી શેર કરેલી છે। આ છે એ મારી નાની દીકરીની દીકરી છે અને આ મિશ્વા છે ને એ મારી મોટી દીકરીની દીકરી છે। અને મિશ્વા કહે છે કે બા, એક હું હેલ્ધી રેસીપી તમારી સાથે શેર કરું। તો મિશ્વા, આજે તું શું બનાવવાની છો? આજે હું ઘઉંના લોટના હેલ્ધી પાસ્તા બનાવવાની છું, પણ મારે તમારી થોડી હેલ્પ જોઈશે। ઓકે, તો તું કહેતી જજે, હું થોડી થોડી તને હેલ્પ કરતી રહીશ। ઓકે, એના માટે 1 કપ ઝીણો ઘઉંનો લોટ લીધો છે। ઘઉંનો લોટ એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું। લોટની સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું અને આપણે થોડું મિક્સ કરી નાખશું। હવે આનો આપણે લોટ બાંધશું। આ રોટલીના લોટ જેવો લોટ બાંધી લીધો છે। આમાં આપણે 1 ચમચી તેલ ઉમેરશું અને પછી આને મિક્સ કરી નાખશું, જેમથી લોટ ચીપકે નહીં। અહીંયા મિશ્વાએ રોટલીનો લોટ સરસ બાંધી લીધો છે। જેવો આપણે મોટા લોકો બાંધીએ ને એટલો જ મસ્ત લોટ બાંધી અને કૂણવી પણ લીધો છે। હવે મિશ્વા, લોટમાંથી શું કરવાનું આપણે? હવે આની રોટલી બનાવી દેવાની। બરોબર, તો હું વણી દઉં કે તને આવડશે રોટલી બનાવતા? મને નહીં ફાવે, તમે બનાવી દો ને બા। અચ્છા, ઓકે। તો અહીંયા રોટલીના લોટ જેટલો લૂવો લીધો છે। તો હવે શું કરવાનું મિશ્વા? આને સરસ રીતે વણી લેવાનું। તો અહીંયા લોટનું અટામણ લેશું અને લોટમાં સરસ ડીપ કરી લેશું। તૈયાર કરેલો લૂવો પાટલી પર લઈ લીધો છે અને હવે સરસથી રોટલી વણી લેશું। તો મિશ્વા, અહીંયા રોટલી વણી લીધી છે, તો હવે શું કરવાનું છે? હવે કોઈ સાફ ઢક્કન લઈને આમાં ગોળ ગોળ પાસ્તા કટ કરી દેવાના। આમાં મેં ઢાંકણાથી કટ્સ લગાવી દીધા છે પાસ્તા માટે। હવે શું કરવાનું? હવે આને નીકાળી દેવાનું। આ સરસ ગોળ કટ થઈ ગયા છે। હવે આને બીજા હાથમાં લઈને આમ પ્રેસ કરશું તો આને પાસ્તાનો શેપ આવી જશે। અને આ બંને પાર્ટને લઈને આમ સરસ રીતે આમ ચીપકાવી દેવાના। આવું કરશું એટલે સરસ રીતે ચીપકી જશે। હવે અમે બહુ બધા પાસ્તા રેડી કરી નાખ્યા છે। હવે આને આપણે બાફી લઈશું। પાસ્તા બાફવા માટે આપણે પાણી ગરમ કરી નાખ્યું છે। હવે આમાં 1 ચમચી તેલ નાખવાનું, જેનાથી પાસ્તા એકબીજા સાથે ચીપકે નહીં। અહીં એકદમ સરસ પાણી ગરમ થઈ જાય ને પછી આમાં પાસ્તા ઉમેરી દઈશું। ઉભી રહે મિશ્વા, પાસ્તા હું ઉમેરી દઉં જેથી તું દાજે નહીં। પાસ્તા આ રીતે આપણે છૂટા છૂટા ઉમેરી દઈશું। જોકે આપણે પાણીમાં તેલ ઉમેરેલું છે ને એટલે પાસ્તા એકબીજા સાથે બિલકુલ ચીપકશે તો નહીં જ। જેમ જેમ પાસ્તા બફાતા જશે ને એમ ઉપર આવવા મળશે। તો અહીંયા તમે જુઓ કે આપણા પાસ્તા બફાવા માંડ્યા છે ને એમ ઉપર આવી ગયા છે। જો આ આપણા પાસ્તા બફાઈ ગયા છે। આપણે તેલ ઉમેર્યું હતું ને એટલે આ બિલકુલ છૂટા છૂટા છે। અગર આપણે આમાં તેલ ના ઉમેરતા ને તો એકદમ આ ચીપકી જતા। હવે આ પાસ્તા આપણે કાનાવાળા વાસણમાં નાખી દઈશું। હવે આનો આપણે વઘાર કરી નાખશું। કઢાઈમાં આપણે થોડું તેલ નાખવાનું। તેલ ગરમ થાય એટલે આમાં થોડી આપણે ડુંગળી, ગેસની ફ્લેમ ધીમી રાખી અને ડુંગળી સાંતળી લેશું। મિશ્વા, ડુંગળી સંતળાઈ ગઈ છે, તો હવે શું નાખવું? હવે આમાં ટમેટા નાખવાના। તો 2 ટમેટા સમારીને લીધેલા છે, ટમેટા ઉમેરી દેશું। એમાં થોડું આપણે મીઠું ઉમેરવાનું। ઓકે, મીઠું ઉમેરવાથી ડુંગળી અને ટમેટા ઝડપથી સંતળાઈ જશે અને સોફ્ટ પણ થઈ જશે। બા, થોડી વાર ઢાંકણ ઢાંકી દો એટલે જલ્દીથી સોક થઈ જશે। ઓકે, ડુંગળી અને ટમેટા સરસ રીતે સોક થઈ જાય ને એની પછી આપણે બારીક સમારેલા ગાજર એડ કરશું। આમાં તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો। મને નહીં ભાવતા એટલે હું નથી કરતી। હવે આમાં આપણે થોડું કાશ્મીરી લાલ મિર્ચ ઉમેરશું ને થોડી હળદી ઉમેરશું કલર માટે અને સરખી રીતે મિક્સ કરી નાખશું। હવે આપણે વાટકીમાં થોડું ટમેટો કેચઅપ લઈશું ને એમાં જે આપણે ચીલી ફ્લેક્સ નાખ્યો ને ઓરેગેનો
નાખી દઈશું અને સરખી રીતે હલાવી દઈશું અને હવે આપણે સરખી રીતે મિક્સ કરી નાખશું. ટમેટો કેચઅપ રેડી કર્યું ને એ આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. આ તમે ઉમેરી દો ને. હવે ટોમેટો કેચઅપ આમાં બધું મિક્સ કરી દેવાનું, બરોબર? ચલો, આ તો બધું રેડી થઈ ગયું. હવે શું કરવાનું? હવે જે આપણે પાસ્તા રેડી કર્યા હતા હા, એને આપણે એડ કરી નાખશું. તો અહીંયા જુઓ કે આ પાસ્તા થોડા ઠંડા થયા ને એક એક પાસ્તા એકદમ છૂટા છે. મિસવાનો આઈડિયા એકદમ સરસ હો. બા હવે હળવા હાથે આને બધું મિક્સ કરી દો. અરે વાહ, આ પાસ્તા તો જો એકદમ મસ્ત બધા છૂટા છૂટા થયા અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે. આમાં થોડો વધારે કેચઅપ ઉમેરેલો છે. આ પાસ્તામાં તમે પિઝા સોસ પણ ઉમેરી શકો છો, વ્હાઈટ સોસ પણ ઉમેરી શકો છો, પાસ્તા સોસ પણ ઉમેરી શકો છો. પણ આજે આપણે હેલ્ધી પાસ્તા તૈયાર કરેલા છે અને ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે તૈયાર કરેલા છે. અને આ પાસ્તા મિસવા અને સ્વરા બંનેને ખાવાના છે, એટલે આમાં લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલો નથી. તમે ઈચ્છો તો આમાં થોડું બારીક સમારેલું લીલું મરચું ઉમેરી શકો છો અને લાલ મરચું પણ વધારે ઉમેરી શકો છો અને તમારા મનપસંદ વેજીટેબલ પણ ઉમેરી શકો છો. હવે કોથમરી ઉમેરી દો. અરે વાહ, પાસ્તા તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ. મિસવા, તારા પાસ્તા તો બહુ મસ્ત બન્યા. થેન્ક યુ બા. મેં જે પાસ્તા બનાવેલા છે એ તને કેવા લાગ્યા? દીદી બહુ મસ્ત લાગ્યા છે.